मुंबई में मालवानी में चार माड़ी इमारत धराशायी थी। 11 लोगों का मौत थया, सात ने इजा पहुंची है। घटना ना समय इमारत में त्रण परिवार रहता था। राहत और बचाव कामगिरी चालू है। भारे वरसाद कारण इमारत धराशायी थी। छेल्ला बे दिवस मुंबई में वरसाद वरसी रह्यो छे। अनेक जगह गई काले पण ठेर ठेर पाणी भराई गया था। चोमासाए दस्तक दई दीधी छे अने तेवामां ज आ घटना पण सामे आवी छे। तो इमारत पड़ता 11 लोगों ना मौत थया छे, सात लोगों ने इजा पहुंची छे। तो वरसादना कारणे इमारत जर्जरी तो होवाना कारणे ते तूटी पड़ी हती। तो चार माड़नी इमारत धराशायी थई छे अने 11 लोगों मौत ने भेट्या छे। 11 बजे से करीब 10 मिनट पहले का हादसा है, जो मतलब लोगों तक पहुंचा और 11 बजे तक मालूम पड़ा लोगों को, और इसकी आवाज़ से ही मालूम पड़ गया था। जो घर के अंदर थे वो डर से बाहर आ गए। तो ऐसा माहौल था जैसे कोई आंधी तूफान में भी नहीं हुआ, ऐसा ऐसी आवाज़ इसकी थी। ये कितने माले का घर था और कितने लोग रहते थे? ये चार माले का घर था, जिनमें से नीचे वाले में एक लोग दो लोग रहते थे, और ये बीच वाले में करीब चार लोग रहते थे, और ऊपर वाले में भी तीन चार लोग रहते थे। सौराष्ट्र खेडूतों माटे खुशीना समाचार। कपासना भाव 1500 ने पार थया छे। राजकोट यार्ड में एक मण कपासना भाव 1560। लांबा समय बाद खेडूतों ने कपासना सारा भाव मळ्या छे। तो कपासना ओछा उत्पादन ना कारणे भाव वध्या छे। विश्व बजार में कपासनी मांग पण वधी छे। आंगे ज वधु अपडेट मेळवीशुं संवाददाता अंकित पासेथी। जी अंकित, कपासना भावने कारणे खेडूतोने पण फायदो? चोक्स संध्या, खास कर बात करें तो आज रोज राजकोट बेड़ी मार्केटिंग यार्ड की अंदर कपास एटले के जेने व्हाइट गोल्ड तरीके ओळखवामां आवे छे तेना भाव छे ते 1570 रुपया सुधी पहोंच्या छे। खास कर बात करें तो जयरे शंकरसिंह वाघेला केन्द्रीय मंत्रिमंडल में था ने त्यारे तेओ कापड़ मंत्री था, त्यारे 1500 रुपया जेटलो भाव छे ते पहोंच्यो हतो, ने त्यारे अंदाजित कही शकाय के 11 वर्ष बाद हवे खेडूतोने खरेखर 11 वर्ष पहला जे भाव मळ्या हता ते आजनी तारीखे राजकोट बेड़ी मार्केटिंग यार्डमां मळ्या होवानुं सामे आव्युं छे। खास करीने भाव वधारानी जो वात करवामां आवे तो चालू वर्षे राजकोट सहित समग्र सौराष्ट्रना खेडूतोए कपास करता मगफळीनું વાવેતર વધુ કર્યું છે, જેના કારણે કપાસનું વાવેતર પણ ઓછું થયું છે, સાથે ઉત્પાદન ઓછું થયું છે। તો સાથોસાથ વૈશ્વિક સ્તરે કપાસની જે માંગ નીકળી છે તેના કારણે હાલ ખેડૂતોને કપાસના ભાવ છે તે ઓલ ટાઈમ હાઈ મળી રહ્યા છે। ત્યારે છેલ્લા 3 વર્ષની જો વાત કરવામાં તો કપાસની અંદર એક ગુલાબી ઈયળ નામનો એક રોગ થતો હતો, ને જેના કારણે ક્રમશઃ ખેડૂતો છે તે કપાસથી દૂર થતા રહ્યા છે, અને તેના જ કારણે ચાલુ વર્ષે ઉત્પાદન ઓછું છે, અને જેના જ કારણે ખેડૂતોને હાલ કપાસના ભાવ સારા એવા મળી રહ્યા છે। જે પ્રમાણે હાલ અત્યારે ભાવનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, ત્યારે કૃષિ નિષ્ણાંતોનું પણ માનવું છે કે આગામી વર્ષે જે રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂત છે તે પ્રમાણમાં ગત વર્ષ અને ચાલુ વર્ષ કરતા કપાસનો જે વાવેતર કરતા હતા તેની અંદર તેઓ વધારો કરશે। જી સંધ્યા, જી જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ। गुजरात में हवे शिक्षण माइक्रो प्लानिंग, गांधीनगर में शिक्षण माटे शुरू थशे कमांड एंड कंट्रोल सेंटर। राज्य सरकार की शिक्षण लक्षी योजनाओं अमलीकरण और व्यवस्था माटेनी व्यवस्था थशे। शिक्षकों की साथ बाळकोना शिक्षण पर रहेशे सीधी नजर। राज्य की 54,000 जेटली प्राथमिक माध्यमिक और उच्चतर माध्यमिक शालाओं अंदाजे 3 लाख थी पण वधु शिक्षकों 1 करोड़ विद्यार्थियों विशाळ माळखानी व्यवस्थित देखरेख और निरीक्षण करशे। तो आधुनिक टेक्नोलॉजी थी सज्ज हशे कमांड एंड कंट्रोल सेंटर। तो अमदावाद में कोरोना की बीजी लहर बाद लोगों ने मानसिक स्थिति पर असर थी। सिविल हॉस्पिटल में मानसिक रोग ना दर्दी वध्या छे। मे महीना में 1453 दर्दी सिविल हॉस्पिटल में नोंधाया। जून महीना में 8 दिवस में 438 दर्दी नोंधाया। छेल्ला 1 महीना थी सतत मानसिक रोग ना दर्दी वधी रह्या छे। डिप्रेशन, स्वजनों गुमावानुं दुःख, मानसिक तनाव ना दर्दी वध्या छे। आर्थिक रीते भांगी पड़ेला लोगों ने पण मानसिक असर जोवा मळी छे। कोरोना ना डर ना कारणे लोकोमां वारंवार हाथ धोवाथी कंटाळो आवो, सेनिटाइज करवो, मास्क थी कंटाळो आवो, सतत मास्क पहेरवानी असर, मने कोरोना थई जशे तेवो डर सतावता आ प्रकारनी प्रवृत्तिओ वधवा लागी छे, वधु करवा लाग्या छे। सतत घरमां रहेवाना कारणे पण पति पत्नी वच्चेना झगड़ानी असर मानसिक स्थिति पर, बाळकोने ऑनलाइन शिक्षणना कारणे शिक्षणनी जे गुणवत्ता पर
ઓછી થઈ ગઈ છે અને સાથે જ બાળકોમાં ઘરમાં જ રહેવાની માનસિક અસર જોવા મળી છે. બાળકોમાં સ્વભાવ ચીડિયાપણો થઈ ગયો છે, સાથે જ ભણવા સિવાય મોબાઈલ અને ઇન્ટરનેટના કારણે અન્ય પ્રવૃત્તિઓ કરતા થયા છે. કોરોનાની પહેલી લહેર અને બીજી લહેર બાદ લોકોના જે માનસિક સ્થિતિ છે તે ખૂબ જ ખરાબ થઈ રહી છે. વધારે આપણે વાત કરીશું, આપણી સાથે છે ડૉક્ટર મીનાક્ષીબેન પારીખ. મીનાક્ષીબેન, કેવી સ્થિતિ લોકોની માનસિક થઈ ગઈ છે અત્યારે કોરોનાની બીજી લહેર પછી? હું એવું માનું છું કે કોરોનાએ દુનિયામાં કોઈને છોડ્યા નથી. દરેક વ્યક્તિ ક્યાં તો સીધી રીતે ક્યાં તો પરોક્ષ રીતે પણ કોરોનાથી અસર એની થઈ જ છે. અને જે પોતે સંક્રમિત થયા છે તે લોકોને તો તકલીફો પડી જ છે, પણ એ સિવાય પણ એની ઇમોશનલ, સોશિયલ, ઇકોનોમિક અસરો એવી છે કે કોઈ એનાથી બચી શક્યું નથી. માનસિક તકલીફોની વાત કરીએ તો એમાં એવું થયું છે કે અત્યાર સુધી તો કોરોનાની જે ફિઝિકલ તકલીફો હતી એના હિસાબે લોકો ઓક્સિજન માટે, લોકો ઇન્જેક્શનો માટે દોડતા હતા. રેમડેસિવિર હોય કે પછી ટોસિલિઝુમેબ હોય કે પછી એમ્ફોટેરિસિન બી, હવે મ્યુકોરમાઇકોસિસના લીધે લોકો હજી એમાંથી કળ નથી વળી ત્યાં વેક્સિન માટે દોડાદોડી શરૂ થઈ ગઈ છે. એટલે એના લીધે અને તે સિવાય પણ જે એમને ડિપ્રેશન થયું છે, જે એમને એન્ઝાયટી જાત જાતની થઈ છે, જે સ્વજનો ગુમાવ્યાથી જે ગ્રીફ થયો છે, એ બધા ઉપર ફોકસ કરવાનો એ લોકોને સમય જ નથી મળ્યો. લોકોએ પોતાની માનસિક તકલીફોને બાજુ પર મૂકી અને પહેલાં શારીરિક તકલીફોની ઉપર ધ્યાન આપ્યું છે, જે યોગ્ય જ છે. પણ હવે ધીમે ધીમે જેમ જેમ આ બીજી લહેર ડાઉન થઈ રહી છે, કંટ્રોલમાં આવી રહી છે, ત્યારે વધારે ને વધારે લોકો અમારી પાસે આવી રહ્યા છે કે જે લોકોને ઇકોનોમિક એટલી બધી અસર થઈ છે એના લીધે ડિપ્રેશન છે, જે લોકોએ સ્વજનોને ગુમાવ્યા એમાંથી કળ નથી વળી ઘરના મોભી જતા રહ્યા છે, અને એ લોકોને એમનું તો દુઃખ છે પણ એના હિસાબે જે ઇકોનોમિકલી પરિસ્થિતિમાં જે મુકાયા છે, જે બિચારાપણું થઈ ગયું છે એ બધાના હિસાબે, અને બીજા એવા લોકો છે કે જેના ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર જેવું ડેવલપ થઈ ગયું છે. કારણ કે હવે એવું કહી નથી શકાતું કે હાથ કેટલા સુધી ધોવા એ નોર્મલ છે. દરેક વસ્તુને સેનિટાઈઝ કરવી, સ્ટોપરને અડ્યા, હેન્ડલને અડ્યા, એ બધી વસ્તુઓ સેનિટાઈઝ કરવી એ સાચું છે કે ખોટું છે? અને છતાં એવું થાય છે કે એ બધી પ્રવૃત્તિમાં એમના દિવસનો ઘણો બધો સમય જતો રહે છે, એટલે સુધી કે એમના કામને પણ અસર થઈ છે, એમના સ્વભાવને પણ અસર થઈ ગઈ છે. લોકો ચીડિયા થઈ ગયા છે, એકબીજા ઉપર વાત વાતમાં ગુસ્સો કરે છે, જરૂર વગરના ઝઘડા થઈ જાય છે ઘરમાં, અને આ રીતની બધી જ માનસિક અસરો થઈ છે. લોકો ધીમે ધીમે જેમ હવે આ ફિઝિકલ નીડ્સ ઘટે છે એમ એમ વધારે ને વધારે અમારી પાસે આવી રહ્યા છે. આ સિવાય ડોમેસ્ટિક વાયલન્સના કેસીસ પણ ખૂબ વધી ગયા છે, જે લોકડાઉનના લીધે, જે લિમિટેડ લોકડાઉનના લીધે, વર્ક ફ્રોમ હોમના લીધે એન્ફોર્સ્ડ પ્રોક્સિમિટીમાં લોકો જીવી રહ્યા છે, કે પહેલાં 2-4 કલાક જાગતા ઘરમાં સાથે હતા, હવે આખો દિવસ સાથે હોય છે, તો ડોમેસ્ટિક વાયલન્સના કેસીસ પણ ખૂબ વધી ગયા છે. બિન બાળકો ઉપર કેવી સ્થિતિ જોવા મળી છે? કારણ કે બાળકો પણ ઘણા ઘણા સમયથી સ્કૂલે નથી ગયા, ઘરમાં ને ઘરમાં રહે છે, એટલે એની પ્રવૃત્તિમાં પણ ચેન્જીસ જોવા મળી રહ્યા છે. બાળકો એ સ્પેશિયલ પોપ્યુલેશન છે. બાળકોને એક્ઝેક્ટલી ખબર નથી પડતી કે આ પેન્ડેમિક શું છે, શેના કારણે અચાનક એમનું આખું વિશ્વ અને વિશ્વના લોકો અચાનક બધું જ બદલાઈ ગયું. એમને જે નોર્મલ સ્કૂલ એટમોસ્ફિયર મળતું હતું કે જેમાં અડધો દિવસ એમનો એમના ભાઈબંધો, દોસ્તારો સાથે રમતગમત અને ટીચરો પાસેથી એક સિસ્ટમેટિક વાતાવરણમાં ભણતર માટે એમનો સમય જતો હતો, એ બધું જ સડનલી બદલાઈ ગયું. અને કોઈની પાસે સમય નથી કે બાળકોને પાસે બેસાડીને આ બધું શીખવાડે કે સમજાવે કે શું ચાલી રહ્યું છે. આવામાં કન્ફ્યુઝનમાં એ લોકો એ કરી રહ્યા છે કે જે એમને ફાવે છે. બીજી બાજુ થયું એવું છે કે ક્લાસરૂમ એજ્યુકેશનના બદલે ઓનલાઈન શિક્ષણ થઈ ગયું છે. ઓનલાઈન શિક્ષણમાં હું સમજું છું કે શિક્ષણની ગુણવત્તા ઘણી ઓછી થઈ ગઈ છે, કારણ કે ક્લાસરૂમમાં જે સુપરવિઝન મળે એના બદલે આમાં કેવું છે કે બાળકો લોગિન કર્યા પછી એમનું કેટલું ધ્યાન છે એની ઉપર કોઈનું ધ્યાન નથી. એ લોકો ઝોકા ખાય છે કે નાસ્તા પાણી કરે છે કે બાજુમાં લેપટોપ પરથી લોગિન થઈ અને બાજુમાં મોબાઈલમાં ગેમ્સ રમે છે, એની ઉપર કોઈ પણ પ્રકારનું નિયંત્રણ નથી. એટલે એક તો શિક્ષણની ગુણવત્તા ઓછી થઈ ગઈ છે, માસ પ્રમોશનને એ બધાના લીધે એ ગુણવત્તાની કોઈ ચકાસણી પણ થઈ શકી નથી, અને બીજી બાજુ એ લોકોને ગમતું ન થાય, કંઈ પ્રવૃત્તિ ન મળે
तो क्या तो मोबाइल में गेमिंग एडिक्शन तरफ वधी रहा है अने ए जो अवेलेबल ना हो तो पछी घर नी अंदर गुस्सो छाछिया आ नहीं खाऊ ते नहीं खाऊ फूड फैट्स आव बधु वधी रह्यु छे पण मारे एटलू पॉजिटिवली पण कहेवू रह्यु के घणा बधा एवा फेमिलीज़ छे के जेमा पहला फेमिली टाइम नहोतो मळतो ते आ कोरोनाना कारणे मळी शक्यो छे लॉकडाउनना लीधे पेरेन्ट्स पण घरे रही शक्या छे अने जूज हशे पण एवा फेमिलीज़ छे के जेमणे आ आपत्तिने पण अवसरमां कन्वर्ट करी अने फेमिली टाइम फेमिली एक्टिविटीज साथे करीने एकबीजानी वधारे नजीक आव्या छे तो कही शकाय के जी रीते कोरोनानी बीजी लहर अने बीजी लहेरमां स्वजनोना जे मृत्यु थया छे आर्थिक रीते पड़ी भांग्या छे तेवा लोकोने अत्यारे मानसिक असर थई रही छे अने तेना कारणे सिविलमां जे हवे जे सारवार लेवा माटेनी दर्दीओनी संख्या पण वधी रही छे. દીપ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી.